Namo lui Sauri Andanam, Namo lui Sauri Sudanam, Namo lui Sauri Namo lui Sauri Jayanam, Namo lui Sauri Tridalavati Savanam, Omkar Mindu Sanyupanityam Jayanti Yogina, Kamadam Okshadam Sri Omkarai Namo Namo, Manginam Bhagavani Romaginam Gautamavini, Manginam Kunkundari Ujendram Bhusamanginam Namasamari Sparani, Svanu Bhutya Chakasti Chit Sovai Bhavaya Sarvama, Vihau Niyutani Gata. Samai Sar Gata Panjote, Mans Nichi Ayu Chai. Ki Atma Maji Ki Jnani Kem Eva Prashna Se. Haa Jeevne Jnani Thiyo Ki Samyak Thiyo. એના એદાન શું એના લક્ષણ શું એના ચિહ્ન શું એમ પ્રશ્ન કરવામાં આવ્યો છે. એના ઉત્તરમાં અહીંયા કહ્યું છેલ્લું, સમસ્ત કર્મ નો કર્મ ભૂતગળ પરિણામ નીચેથી છે. જેટલા આત્મામાં દયા દાન વ્રત ભક્તિ પૂજા આદિના ભાવ થાય એ બધા પરિણામ ભૂતગળના છે. કેમ કે અહીંયા આત્મા છે એ તો અનંત ગુણનો પિંડ પ્રભુ, એમાં કોઈ ગુણ વિકાર કરે એવો ગુણ નથી. તેથી અનંત ગુણ જે શુદ્ધ છે તેનું જેને જ્ઞાન થયું ભાન, એ જીવને એનું કાર્ય રાગ એનું કાર્ય નહીં. કેમ કે દ્રવ્યજી સ્વભાવ છે એ શુદ્ધ ચૈતન પવિત્ર સ્વભાવથી ભરેલો ભગવાન, એની જેને દ્રષ્ટિ થઈ છે તેને શુદ્ધ પરિણામનો કરતા એ કહેવાય. ઉપચારથી શુદ્ધ પરિણામ જે સંજ્ઞાન દર્શન જ્ઞાન ચારિત્રના એ પરિણામને સ્વભાવની દ્રષ્ટિવંતને ઉપચારથી કરતા કહેવાય, અને એ શુદ્ધ પરિણામ ઉપચારથી તેનું કાય કહેવાય. કેમ ભેદ પીડ્યો ને? ખરેખર તો એ શુદ્ધ પરિણામ જે છે શુદ્ધ ચૈતન દ્રવ્યની દ્રષ્ટિ થતા જે શુદ્ધ પરિણામ છે તે ષટકાર રૂપે પ્રણમતા ઉભા થાય છે. શું કહ્યું? શુદ્ધ દ્રવ્યને શુદ્ધ ગુણ સ્વભાવ છે એવી દ્રષ્ટિ થઈ તો એ દ્રષ્ટિના જે પરિણામ છે એ ખરેખર તો ષટકારકપણે પ્રણમતા ઉત્પન્ન થાય છે. એ પરિણામને દ્રવ્યગુણની અપેક્ષા નથી, નિમિત્તની અપેક્ષા નથી. જીવું છે ભાઈ, અજ્ઞાનમાં પુનને પાપના ભાવ અશુદ્ધ નિશ્ચયથી એટલે વ્યવહારથી એની પર્યાયમાં છે, અને તેના જન્મ ક્ષણે તે કાળે વિકાસ તેના થાય તે ઉત્પન્ન થાય તેનો અજ્ઞાની કરતા છે અને અજ્ઞાની વિકાર છે. કેમ કે એને દ્રવ્ય સ્વભાવ જે ગુણ પવિત્ર છે એની દ્રષ્ટિ થઈ નથી, અને દ્રષ્ટિ ત્યાં રાગના પરિણામ ઉપર હોવાથી અજ્ઞાની રાગનો કરતા અને રાગ તેનું કાર્ય, અને ખરેખર તો રાગનું કાર્ય પર્યાયનું છે એનો કરતા રાગ છે, રાગનો કરતા રાગ છે, રાગનું કાર્ય રાગ છે, રાગનું સાધન રાગ છે. જેની દ્રષ્ટિ રાગ ઉપર ને વિકાર ઉપર છે તેના પરિણામ વિકારના ષટકારકપણે પ્રણમતા ઉત્પન્ન થાય છે. જેની દ્રષ્ટિ દ્રવ્ય સ્વભાવ ઉપર છે ભગવાન આત્મા
શુદ્ધ અનંત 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 નો પાર નહીં એટલા ગુણો, પણ તે કોઈ ગુણ વિકાર ન કરે એવો કોઈ ગુણ નથી. તેથી તે ગુણ ના ધરનાર ને દ્રવને જેને દ્રષ્ટિમાં લીધું તેનું કાર્ય દયાદાન વૃદ્ધ ભક્તિના પરિણામ એનું કાર્ય નથી. એ પૂદગળ સ્વતંત્રપણે કરતા થઈને, કર્મ સ્વતંત્રપણે કરતા થઈને એ વિકારી પરિણામનું કર્મ કાર્ય તેમ છે. એમ કેવું કે અશુદ્ધ ઉપાદાન થી વિકાર જીવમાં થાય એ તો એની પર્યાયની સિદ્ધિ કરવા, પણ જયારે આત્માની દ્રષ્ટિ જ્યાં પર્યાય ઉપરથી હઠી, અને જે પર્યાય જ્ઞાનની છે તેને અંતર તળિયામાં લઈ જઈ ધ્રુવમાં લઈ જઈને અનુભવ થયો, તેને દ્રષ્ટિના વિષયમાં જે દ્રવ્ય સ્વભાવ આવ્યો એનું કાર્ય તો નિશ્ચયથી તો એ શુદ્ધ પરિણામ પણ એનું કાર્ય નિશ્ચયથી નથી. શુદ્ધ પરિણામ પરિણામનું કાર્ય છે, પણ જેની દ્રષ્ટિ રાગ ઉપર છે ને સ્વભાવ ઉપર નથી તેના રાગ નો કરતા કર્મ ને સાધન ને પર્યાય નો રાગમાં છે. ધર્મી ને સમસ્ત કર્મ નો કર્મ પૂદગળ પરિણામ, પૂદગળ પરિણામ માં અહીંયા દાન દયા દાન વ્રત ભક્તિ પૂજા કામ કરો બધા લેવા. તેને જે આત્મા પૂદગળ પરિણામ ને આત્માને ઘટ ને કુંભાર ની જેમ, જેમ કુંભાર ઘટનો કરતા નથી એટલે કુંભાર વ્યાપક થઈને ઘટનું વ્યાપ્ય કાર્ય એમ નથી, એ તો માટી પોતે કરતા થઈને વ્યાપક થઈને ઘરો એનું વ્યાપનામ કર્મનામ કાર્ય છે. એમ પરિણામ પાપના જે છે પૂદગળ પરિણામ અને આત્માને છે, આ પૂદગળ પરિણામ અને આત્માને ઘટ ને કુંભારની જેમ, જેમ ઘટનો વ્યાપ કાર્ય કુંભારનું નથી તેમ જીવમાં થતા વિકારી પરિણામ એ જ્ઞાનીનું વ્યાપ્ય કાર્ય નથી. આવી વાતો છે, સમજાણું કાંઈ. પૂદગળ પરિણામ તેને આત્મા, પૂદગળ પરિણામમાં શબ્દ દયા દાન રાગ દ્વેષ પ્રણાલી ગમે તે પરિણામ વિકાર, એને આત્માને પૂદગળ પરિણામ ને એના આત્માને ઘટ ને કુંભારની જેમ, જેમ કુંભાર ઘટનું કાર્ય કરનાર નથી તેમ ધર્મી પુણ્ય પાપના પરિણામનો કાર્યનો કરતા નથી. કુંભારની વ્યાપ વ્યાપક ભાવના અભાવને લીધે કરતાપણાની અસ્થિતિ હોવાથી પરમાર્થે કરતો નથી. જેની દ્રષ્ટિ દ્રવ સ્વભાવ ઉપર પડી એ દ્રષ્ટિવંતને જે કંઈ પુણ્યને પાપના ભાવ થાય તેનું તેને વ્યાપ વ્યાપકપણું કરતા કર્મપણું નથી, એનું વ્યાપ વ્યાપકપણું પૂદગળમાં જાય છે. ઉપાદાન વાળા વિરોધ કરે કે ઉપાદાન તો તમે કહો છો કે પર્યાયમાં થાય ને હોય આ કે કર્મ ને લઈને થાય, ભાઈ થાય છે તેના ઉપાદાનની પર્યાયમાં જ, પણ એ અશુદ્ધ ઉપાદાન છે એથી જેની દ્રષ્ટિ શુદ્ધ ઉપાદાન ઉપર ગઈ છે તેના તે પરિણામને વિકારના પરિણામનો કરતા એક દ્રવ્ય સ્વભાવવંત નથી.
એમ કેવું છે. તેથી જે પર્યાયમાં ઉત્પન્ન થાય અધરથી એ પૂદગળ સ્વતંત્રપણે કરીને તેનો વ્યાપક કાર્ય વિકાર એનું કાર્ય છે. એ કહ્યું ને કે પર્યાયમાં અશુદ્ધ ઉપાદાન થી એનામાં છે, પણ દ્રષ્ટિ સ્વભાવ ઉપર પડી છે જ્યાં. જેથી જે પર્યાયમાં ઉત્પન્ન થાય એ કોઈ ગુણનું કાર્ય નથી, જેથી એને કર્મનું સ્વતંત્રપણે કરતા કહી અને વિકાર તેનું વ્યાપ નામ કર્મ નામ કાર્ય છે. ચંદભાઈ આવું છે, આવો માર્ગ છે બાપા. એકવાર એમ કેવું કે જ્ઞેય જે છ છ પ્રકાર જ્ઞેય છે તેની તે પર્યાય તે કાળે થાય તે પર્યાયનો ઉત્પત્તિનો જન્મ ક્ષણેનો છે, ફરથી નહીં. એકવાર એમ કેવું કે પુનને પાપનું પરિણામ ષટકારકપણે પર્યાયમાં ષટકારકપણે પર્યાયથી થાય છે, દ્રવગુણથી નહીં નિમિત્તથી નહીં. એકવાર એમ કેવું કે દરેકના સમયની જે પર્યાય છે તેની કાળલબ્ધિ છે, તે કાળે થવાનો તે ઉપલબ્ધિ કાળલબ્ધિ છે. ત્રણ એકવાર એમ કેવું, હા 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 નવરંગભાઈ આ બધી આવી વાતો છે. મૂંચવણ નીકળે એવી વાત છે. જેની પર્યાય ઉપર દ્રષ્ટિ છે તેમાં જે વિકાર થાય છે તે ષટકારકપણે પ્રણમતો તે જીવનું કાર્ય છે એમ વ્યવહારે કહેવાય છે. નીચેથી તો પર્યાયનું કાર્ય છે, પણ જેની દ્રષ્ટિ પર્યાય ઉપરથી હઠી અને એ પર્યાય જે રાગમાં જતી હતી તે પર્યાયને દ્રવ્યમાં વાળી છે. દ્રવ્ય જે જ્ઞાયક ભાવ છે તેમાં તે પર્યાયને અંતર વાળી છે. તેવા ધર્મી જીવને દયાદાન વ્રતના પરિણામ પણ તેના પૂદગળના પરિણામ છે, જીવના નહીં. જ્ઞાની એમ જ જાણે છે ને એમ જ છે. કેમ છે એમ તો કારણ કહ્યું નહીં કે દ્રષ્ટિ દ્રવ્ય ઉપર છે અને દ્રવ્ય સ્વભાવમાં કોઈ એવો ગુણ નથી વિકાર કરે. હા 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 માર્ગ જુદા છે પ્રભુ. એ વાત સર્વજ્ઞ વિતરાગ સિવાય ક્યાંય છે એની સંપ્રદાયમાં એ વાત નથી અત્યારે. કદીરલાલજી હા એ કોર એમ કેવું ઉપાદાન એનું છે તેનાથી થાય છે વિકાર. એ પર્યાયમાં એની પર્યાય સિદ્ધિ કરવી છે. અસ્થિકાય સિદ્ધ કરવું છે, પણ તો અસ્થિકાયમાં જ્યાં બહાર ગાતાનું ત્યાં વિકારના પરિણામનો ષટકારક પરિણામ વિકારનો વિકારમાં છે. પર નહીં દ્રવ્યગુણ નહીં. હા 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 પણ અહીંયા તો પ્રશ્ન એ છે કે જ્ઞાનીના રક્ષણને એધામને ચિનો શું. એટલે કે જેની દ્રષ્ટિ દ્રવ્ય સ્વભાવ ઉપર ગઈ છે અને પર્યાયની દ્રષ્ટિ જેને ઉઠી ગઈ છે એવો જે ધર્મી એના જે પરિણામ રાગ ને દ્વેષના છે તે પૂદગળ કર્મ સ્વતંત્રપણે કરતા તે સ્વતંત્રપણે થઈને તે વિકારનું કાર્ય તેનું છે. હા હા સમજાય છે. કાંઈ અટપટી વાત છે કે માર્ગ તો એ છે ભાઈ. હા
એ હોવાથી પરમાર્થ કરતો નથી. જોયું દ્રવ સ્વભાવની દ્રષ્ટિએ જ્ઞાની તે રાગના પરિણામને ઘટ અને કુંભારની જેમ વ્યાપને વ્યાપકનો અભાવ હોવાથી તે વિકારને પરમાર્થે જ્ઞાની કરતો નથી. ભગતભાઈ આવું છે. પૈસા તો આવે છે જી, કહ્યું ને કે જેની દ્રષ્ટિ અનંત ગુણ જે પવિત્ર છે એવો જે પ્રભુ એના ઉપર દ્રષ્ટિ ગઈ નથી, એનો સ્વીકાર થયો નથી, એને તો વર્તમાન પર્યાયમાં થતા રાગ ને દ્વેષનો સ્વીકાર છે, તેથી તેનો વ્યાપ વ્યાપક વિકારનું તેનામાં તેનાથી છે. પાણીના ઢોળવાની ક્રિયાની આ વાત જેવો નરણભાઈ પરિણામ ઈશ્વરીને નામ મૂળ કર્મના પરિણામ, પણ આ તો કર્મના પરિણામ જે અંદર કહ્યા. શુભ ને અશુભ જે દયા દાન વ્રત ભક્તિ પૂજા ઉપવાસનો વિકર્મ જે છે એ રાગ દ્રષ્ટિ દ્રવ્ય દ્રષ્ટિવંત ને એ રાગનો સ્વભાવ એનો નથી, એની દ્રષ્ટિ સ્વભાવ ઉપર છે, તેથી તે રાગનો વ્યાપ્ય કર્મ પુદગળ સ્વતંત્ર થઈને કરતા વ્યાપક થઈને કરે છે. સમજાણું કઈ આવી વાત છે. લોકોને સ્વચ્છ મળ્યું નથી, આ વાળા બાંધીને બેઠા રહી પોતાનો પંથ કરવાને, આ એ નથી. આ વ્રત ને તપ ને ઉપવાસ ને ભક્તિ ને પૂજા ને દાન ને દયા ને એવા પરિણામ ઉપવાસનાનો એ પરિણામ બધા રાગ છે, અને એ રાગનો વ્યાપકપણો વ્યાપક છે, કર્મ છે. આ દ્રવ સ્વભાવ છે એનો વ્યાપક ક્યાંથી હોય? દ્રવ સ્વભાવની દ્રષ્ટિ થઈ છે તે જ્ઞાનીને દ્રવ સ્વભાવનો એ વિકારી કાર ક્યાંથી હોય? હજી તે દ્રવ સ્વભાવની દ્રષ્ટિવંતને નિર્વિકારી પરિણામનું કાર્ય પણ વ્યવહારથી કહેવાય છે. ઉપચારથી કહેવાય છે. સમજાય છે? કાંઈ ભાષા તો સાદી છે ને, પણ ભાવ તો જે છે એ છે. આમાં કોઈ સંસ્કૃત ને વ્યાકરણ ને કોઈ એવા શબ્દ નથી. ઘણી સાદી ભાષામાં એ તત્વ જ આવું છે. એની ખબીરું નથી, એ અજ્ઞાનમાં એ રાગ ને દ્વેષના પરિણામ પુનપાપના પરિણામ મારું કાર્ય છે, હું એનો કરતા છું, એ વ્યાપ વ્યાપકપણે અજ્ઞાની પરમે છે. સમજાય છે? કાંઈ પણ ધર્મી જીવ એટલે કે દ્રવ સ્વભાવની દ્રષ્ટિવંત એને જે પરિણામ થાય નિર્મળ, એ નિર્મળ પરિણામનો પણ કરતા ઉપચારથી કહેવામાં આવે છે. બાકી તો પર્યાય પર્યાયની કરતા ને પર્યાય પર્યાયનું કાર્ય. અને તે ધર્મીને દ્રવ દ્રષ્ટિના સ્વભાવના જોરને લઈને જે કંઈ પર્યાયમાં કમજોરીને લઈને રાગ દ્વેષ દયાદાન થાય તે પરિણામ સ્વતંત્રપણે કર્મ કરતા થઈને કરે છે, કરતા થઈને તે કરે છે, આત્મા કરતો એનો નથી. આવું છે. કાકડે ભાઈ આજે આ એવું છે. પ્રતિભાઈ આવું છે. માત્ર બાપા
આમ કરતો નથી આ સુધી તો આવ્યું છે કાલ. પરંતુ હવે આવ્યું છે પરંતુ માત્ર પૂદગળ પરિણામના જ્ઞાનને જોયું. જેની ડ્રેવ ઉપર દ્રષ્ટિ પડી ગઈ છે આ એને જે રાગ થાય છે એ રાગનું જ્ઞાન થાય છે એ જ્ઞાન એનું કાર્ય છે. ભૂતગળ પરિણામના જ્ઞાનને એટલે કે અહીં તો કેટલાક કાલ વાત કરી હતી કે કેટલાક કે છે કે નિર્વિકલ્પ સમાધિ હોય ત્યારે તેને જ્ઞાની કહેવું, નીચે ઉતરી જાય વિકલ્પમાં આવી જાય તેને જ્ઞાન ન કહેવું. એમ નથી, અહીં તો ચોથે ગુણસ્થાનથી ઉપર વિવાદ. જ્ઞાની કેને કહેવો કે જેને દ્રેવ વસ્તુ ભગવાન પૂર્ણાનંદ અનંત ગુણનો પિંડ જેની દ્રષ્ટિમાં આવી ગયો છે, જેની વર્તમાન પર્યાય પર્યાય વાનને સ્વીકારી લીધો છે, જેને વર્તમાન પર્યાય જ્ઞાનની છે. એ તો કહ્યું હતું કાલે ને કે જ્ઞાનની પર્યાયમાં સ્વદ્રેવ જણાય છે. 17મી ગાથા એ જ્ઞાનની પર્યાયનો જ એવો સ્વભાવ છે કે તેમાં સ્વદ્રેવ ભગવાન પૂર્ણ આનંદ અનંત ગુણનો પિંડથી જ્ઞાનની પર્યાયમાં જણાય છે, અજ્ઞાનીને જ્ઞાનમાં જણાય છે. કેમ કે પર્યાયનો સ્વભાવ સફર પ્રકાશ હોવાથી તે સ્વને જાણે છે, છતાં અજ્ઞાની દ્રષ્ટિ ત્યાં ઉપર નથી. એની દ્રષ્ટિ અંદર રાગ અને અંશ વર્તમાન અંશ ઉપર દ્રષ્ટિ હોવાથી તેને જાણવામાં આવતો હોવા છતાં જાણતો નથી, અને તે રાગના પરિણામનો કરતા અજ્ઞાનપણે પર્યાય બુદ્ધિમાં અટકી ગયો છે. પર્યાયમાં સારું દ્રવ્ય અજ્ઞાનીને પણ પર્યાયનો સ્વભાવ સ્વપ્ન પ્રકાશ હોવાથી આત્મા પૂર્ણ આનંદનો નાથ તેની પર્યાયમાં એને જણાય છે, છતાં જાણનાર ઉપર એની દ્રષ્ટિ નથી. એની દ્રષ્ટિ અંશને રાગ ઉપર છે, તેથી તે જાણવામાં આવતો છતાં તેને જાણતો નથી. આવી વ્યાખ્યા રાખવી પડે માણસને. શું થાય ભાઈ, માર્ગ તો આ છે. એ કહે છે કે પૂદગળ પરિણામને એટલે પૂદગળ પરિણામ ના જ્ઞાનને એટલે એ દયાદાન વ્રતના પરિણામ છે, એ પૂદગળ પરિણામ છે. કેમ કે જ્ઞાયક સ્વભાવના પરિણામ એ નથી, દ્રેવ સ્વભાવની દ્રષ્ટિ થઈ તે જ્ઞાયકના એ પરિણામ નથી. એ પૂદગળ પરિણામના જ્ઞાનને એ જે વ્યવહાર સિદ્ધ કર્યો છે, વ્યવહાર જાણેલું પ્રયોજન આવ્યું ને 12મી ગાથા, એ જે વ્યવહાર ફેરવી નાખશે ને. ધર્મી દ્રવ દ્રષ્ટિવંતને પૂદગળ પરિણામના જ્ઞાનને એ રાગ થાય વ્યવહાર રત્નત્રયનો દયાદાન ભક્તિ દેવગુરુ શાસ્ત્રની શ્રદ્ધા પંચમાવર્તના પરિણામ એ બધા પૂદગળ પરિણામના જ્ઞાન છે. પૂદગળ પરિણામ એનું જ્ઞાન અહીં થાય એ વ્યવહાર છે. જ્ઞાનના પરિણામમાં જ્ઞાન થાય છે, એ પોતાથી પ્રકાશનું સામર્થ્ય થાય છે. એ રાગ છે માટે રાગનું જ્ઞાન થયું એમ કહેવું એ તો વ્યવહાર છે. ચંદભાઈ ભાઈ માર્ગ તો કંઈક કેવું છે પ્રભુ. અરે એને સાંભળવા મળે નહીં, એ કેદી વિચારના પ્રયોગમાં મૂકે.
અને એ પર્યાયને દ્રવ તર્વ ક્યારે ટાળે, અને એ ટળ્યા વિના એનું કાર્ય થાય નહીં. એ પૂતગળ પરિણામના જ્ઞાનને એટલે શું કીધું, જે કંઈ જ્ઞાનીને અંદર વિકલ્પ કમજોરીને લઈને રાગ દયાદાન વ્રત ભક્તિ પૂજાનો ભાવ આવે, પણ તેના જ્ઞાનને એનું જ્ઞાન કહેવું એ તો સમજાવવું છે ને. બાકી તો જ્ઞાન જ્ઞાનનું છે, પર્યાયનું જ્ઞાન ષટકારકપણે, જ્ઞાનના પરિણામ ષટકારકપણે, જ્ઞાન કરતા જ્ઞાન તેનું કાર્ય, જ્ઞાનનું સાધન જ્ઞાન પર્યાયમાં એ ષટકારકપણે પ્રણતું જ્ઞાન, એને અહીંયા રાગનું જ્ઞાન નિમિત્તે સમજાવ્યું છે. સમજાણું કાંઈ આવી વાત છે બાપા, આ તમારે મોટું એવું ના હોય એવું ના ભાઈ. હા હા હા, એ પૂતગળના પરિણામના જ્ઞાનને, હા હા હા, કર્મપણે કરતા પર્યાય પર્યાયથી કરે છે, પણ અહીંયા દ્રવ્યને કરે છે એમ ઉપચારથી કરવામાં આવે છે. શું કહ્યું એ જ્ઞાનીને, એટલે જેને દ્રવ સ્વભાવ પરિપૂર્ણ પરમાત્મા જેની દ્રષ્ટિમાં આવ્યો, એને જે રાગ છે તેનું જ્ઞાન થાય, તે જ્ઞાન તેનું કાર્ય છે એમ કહેવાય વ્યવહાર આવે છે. ખરેખર તો એ પરિણામના જ્ઞાનને કીધું એ નિમિત્ત કથન છે, બાકી તો તે કાળે તે જ્ઞાનના પરિણામ સંજ્ઞાપણે પ્રણમતા પોતાથી ઉભા થાય છે. એને નથી રાગની અપેક્ષા, એને નથી દ્રવગુણની અપેક્ષા. સમજાય છે કાંઈ? હા હા હા, આવો માર્ગ છે ભાઈ. આ ઈશ્વરતાની વાત આવે મોટી. હા હા, જેને પ્રભુ જણાણો એમ કે છે, એમાં પ્રભુ તો ગુણ છે ને, અને એ પ્રભુ તો ગુણ છે, અનંત ગુણમાં એનું પ્રભુત્વનું રૂપ છે. હા હા હા, જ્ઞાનમાં પ્રભુત્વ, દર્શનમાં પ્રભુત્વ, આનંદમાં પ્રભુત્વ, ચારિત્રમાં પ્રભુત્વ, અસ્તિત્વમાં પ્રભુત્વ. હા હા હા, એવા આનંદ ગુણમાં એક એક ગુણનું અનંત રૂપ છે, અને એક એક ગુણમાં પ્રભુતાનું રૂપ પડ્યું છે. આ હા, એવો જે અનંત ગુણનો સંગ્રહાલય ભગવાન આત્મા, એ જેને દ્રષ્ટિમાં આવ્યો, આ હા હા, એવા ધર્મીને પૂતગળ પરિણામનું જે જ્ઞાન થાય છે, તે જ્ઞાન તેનું કાર્ય છે. એ દયાદાન વ્રતના પરિણામથી તેનું કાર્ય નથી, એ પરિણામનો કાર્ય સ્વતંત્ર પૂતગળ કરીને, પૂતગળ વ્યાપક થઈને, કેમ કે પર્યાય દ્રષ્ટિ ક્યાં છે એટલે પૂતગળ વ્યાપક થઈને વિકારના પરિણામને ત્યાં કરે છે. પર્યાય દ્રષ્ટિ વાંતને નહીં, પણ અહીં તો દર્વ દ્રષ્ટિ વાંતને આમ છે. હા હા હા, સમજાય છે કાંઈ? આવું છે જો પૂતગળ પરિણામના જ્ઞાનને. હા હા, વ્યવહાર રત્નત્રયનો ભાવ છે, શુભ રાગ છે. હવે દુનિયા એમ કે છે કે શુભ રાગથી શુદ્ધતા થાય, અહીં કે છે કે શુભ રાગનું જ્ઞાન છે તે પરિણામ, એ શુભ રાગને લઈને પણ થયા નથી જ્ઞાનના પરિણામ. શુદ્ધ પરિણામ
એ જ્ઞાનના પરિણામ જ્ઞાનને લઈને થયા, પોતાથી થયા છે. આહા, એ તો રાગથી પણ જ્ઞાન થયું નથી, તો રાગથી શુદ્ધતા થાય, શુભ ભાવ કરતા કરતા એને શુદ્ધતા થાય. ઘણો ફેરફાર, ઘણો ફેરફાર ભાઈ. આહા, સમજાણું કાંઈ? ભૂતગળ પરિણામના જ્ઞાન ને આ હા હા એટલું પણ ઢીણું કરવીને સમજાવું છે, શું કરે પણ. કેવળ જ્ઞાની ને લોકાલોકનું જ્ઞાન છે એમ કેવું, એ વ્યવહાર છે. પરદ્રવ્યનું એ તો જ્ઞાન પર્યાય જ પોતાથી પોતામાં એવડો થયો છે. કેવળ જ્ઞાનની પર્યાય પણ ષટકારકપણે, કેવળ જ્ઞાનની પર્યાય કરતા, પર્યાય કાર્ય, પર્યાય સાધન, એ જ પર્યાય સાધન, એ પર્યાય રાખે, એ અપર્યાયથી થાય, પર્યાય ના આધાર થાય. લોકાલોક તો એને દરવે ગુણી નહીં. સમજાણું કાંઈ? જીવણું પડે પણ સમજવા જેવું છે બાપુ. ક્યાંય કોઈની સાંભળવા મળ્યું નથી બાપા, શું કરી. લોકો ક્યાંય હલવાઈને પીડ્યા છે ભાઈ? તું ભગવાન છો ને, ભગવાન તરીકે તમે બોલાવે છે સંબોધન મોતી ગાથા. ભૂત અને પુનપાપના, દયાદાન, વ્રત ભક્તિના, તપના વિકલ્પ થાય રાગ. આ સૂચિ છે, એ જડ છે, એ ચૈતન્યના સ્વભાવનું એમાં અભાવ છે, અને તે દુઃખરૂપ છે. તે પરિણામનું દૃઢદ્રષ્ટિવંતને તે પરિણામનું જ્ઞાન થાય, તે જ્ઞાનનો એ કરતા છે. પણ એ પરિણામનો કરતા જ્ઞાની નથી. સમજાય છે કાંઈ? ભાષા તો પ્રભુ હાદી છે, ભાવે હાદા સંદર. દ્રવ્ય વ્યાપક નથી, નીચેથી નથી, નહીં એમ તો વ્યવહારથી કહે. પર્યાય વ્યાપક પર્યાયમાં છે. શું કે છે? કોણ જાણે? જ્ઞાની જાણે, ધર્મી જાણે. પરિણામ પોતાને છે ને, એમ અહીં તો હજી આખી વાત એથી આગી કહેશે. અત્યારે તો આટલો અર્થ હાલે છે કે પૂદગળ પરિણામના જ્ઞાનને એટલે આત્માના કર્મપણે કરતા છે. એ રાગ થયો છે તેનું અહીં જ્ઞાન થયું છે જ્ઞાનીને, એ જ્ઞાનના પરિણામને આત્મા કર્મપણે કરતા. દરેકથી વાત સિદ્ધ કરવી એટલી વાત કે પરથી ભીન પાડું છે જેની વાત છે બાપુ. એ શબ્દ શબ્દના અર્થ તો બધા કઈ જાતના અંદર હોય છે, બધા ખ્યાલ તો બધા હોય છે એ વખતે, એક કેવા વખતે હો, પણ કઈ શૈલીથી વાત ચાલે છે એ શૈલી પેલું કેવું જોઈએ ને. એ પૂદગળ પરિણામના જ્ઞાનને કાર્યપણે કરતા એવા ફરક ફેરવે જોવું પાછું. પોતાના આત્માને જાણે છે, જોયું? રાગનું જ્ઞાન કીધું છું તે રાગને જાણે છે એમ કીધું, ફેરી નાખ્યું પાછું. શું કહ્યું એ પ્રભુ? એ રાગનું જ્ઞાન કહ્યું છું, એ જ્ઞાનીનું જ્ઞાનના પરિણામ એને કરતા થઈને કરે છે, છતાં તે જ્ઞાન તે રાગને જાણે છે એવું જે કાર્ય એમને નહીં, એ જાણે છે તો આત્માને જાણે છે. સમજાણું કાંઈ? શિપાલજી, લીલી બીલીમાં કઈ મળે એવું નથી ત્યાં, ત્યાં આપણા કરતા ઉપરી કરતા બહુ રસ છે. અરે પ્રભુ.
સારો પ્રભુત્વ સ્વભાવ જેને દ્રષ્ટિમાં આવ્યો પ્રભુ, એના જે રાગ છે તેનું જ્ઞાન કરે, એ જ્ઞાનનું પરિણામ તેનું કાર્ય છે. એટલું કહીને પણ રાગને જાણે છે એમ કહ્યું અહીંયા, પણ પાછું ફેરવી નાખ્યું, કીધું પોતાના આત્માને જાણે છે. એ તો ફક્ત રાગ નિમિત્ત હતું એનું જણ કહીને વાત કરી. પ્રેમચંદભાઈ લંડનમાં વાંચે છે, એકલા અડધમાં ભેગા કરીને વાંચે છે, લાઇબ્રેરી ભેગી કરી પુસ્તક આવીને ત્યાં લોકો આવે જોવા. અરે બાપા આ વસ્તુ ભાઈ, આ એ કરોડો અબજો રૂપિયા કઈ મળે એવી ચીજ નથી આ, જેની અણમોલ ચીજ. હા હા હા, ત્યાં તો એટલું લીધું એક લીટીમાં કે દ્રવ દ્રષ્ટિવંત ને એટલે જ્ઞાની ને એટલે કે ધર્મી ને એ રાગના દયાદાન દેવગુરુ શાસ્ત્રી શ્રદ્ધાના પ્રેમનો રાગ આવ્યો, એ રાગના જ્ઞાનના પરિણામને કરતો આત્મા આત્માને જાણે છે. રાગને જાણે છે કઢી નીકળો છો, ફક્ત સીધું એટલું કરવું છું કે રાગ થયો છે તે કાળે જ્ઞાન પૂતી પોતાથી પ્રેમ્યું છે સ્વપર પ્રકાશપણે. રાગ થયો છે તે કાળે પણ જ્ઞાનના પરિણામ પોતાથી સ્વપર પ્રકાશપણે પ્રેરણા છે પોતાથી. એને રાગનું જ્ઞાન કે નિમિત્તથી કથન કર્યું, છતાં તે રાગના જ્ઞાનના પરિણામને કરતો એવો આત્મા આત્મા પોતાને જાણે છે, રાગને નહીં. રતિભાઈ આવી વાતો છે. હા હા હા, એ પ્રભુનો માર્ગ છે સુરાનો, એ કાયરના ત્યાં કામ નથી. એ વીરોના કામ છે બાપા, જેનો વીર્ય વિશેષ વીર્ય પ્રેરણા દ્રવ તરફ જેનું વીર્ય વળ્યું છે એને વીર્યવાન કહીએ. સમજાય છે કાંઈ? એવા જે વીરના પુત્રો, હા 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 હા, જેનું વીર્ય વિશેષ ઈર્ય પ્રેરતી દ્રવ્યમાં પ્રેરાણું છે, એવા વીરનું જે રાગ થાય તેનું તે જ્ઞાન, એના જ્ઞાનને કરતો એવો આત્મા એ આત્માને જાણે છે. હા હા હા, સમજાણું કઈ? હા, એ પ્રશ્ન એક આવ્યો છે તમારો, નહોતો પ્રશ્ન ત્રિભુવનભાઈ, એવડા કારણ પરમાત્માનો. ત્યારે હમણાં એક પ્રશ્ન આવ્યો છે, કારણ પરમાત્માને કારણ પરમાત્મા કહેવાય નહીં કેમ? કે કારણ પર્યાય ને કારણ કહેવાય, નિર્મને કારણ કે, એવો પ્રશ્ન આવ્યો છે છાપામાં. અરે ભગવાન, કેમ કહું છું, કારણ કીધું તો કારણ કીધું માટે પર્યાય થઈ ગઈ એમ નથી પ્રભુ. એ વસ્તુ ત્રિકાળી છે, એનું કાર્ય જે સમ્યક દર્શન થાય એ પર્યાય છે, એથી એને કારણ તરીકે કીધું. એને રાગ કારણ છે, પર કારણ છે એમ નથી. સમજાય છે કાંઈ? આ હા હા, એ જ્ઞાનના પરિણામને રાગ કારણ છે નિમિત્ત કારણ છે નથી એમ કહીને તે સમ્યક દર્શન પરિણામ આદિના કાર્યનું કારણ દ્રવ છે એના પર લક્ષ્મી ઉચમાટી. દ્રવમાં એ પરિણામ ગયા નથી, ફક્ત લક્ષ ક્યુ છે આ બાજુ એથી એને આશ્રય લીધો એમ કહેવામાં આવે છે. ભૂયત્થ મોસીદો ખરું. આહા, ઓ કામ આખરા બાપા, અરે મનુષ્ય આવો એ હાલ્યો જાય છે. આહા
આ ભાવ ભવના અભાવ માટી ભાવ છે. એમાં ફરીને ભાવ નરે તો અવતારા થાય એવી ચીજ છે ભગવાન આત્મા. પર્યાય ને જ્ઞાયક તરફ વાળી છે, જ્ઞાયક નો આશ્રય લીધો એમ કહ્યું કહેવાય. એનો અર્થ એટલો ત્યાં લક્ષ કર્યું છે, કઈ પર્યાય જ્ઞાયક માં ભળી જતી નથી. હા હા, એ પર્યાય જે રાગ તરફના વલણ વાળી આમ હતી એ કઈ વાત છે તું. હા હા, એ જ્ઞાન નહી પર્યાય ને પર્યાય વાન તરફ અંદર ઢાળવી. હા હા, અને જે ડળેલી પર્યાય થઈ તે જ્ઞાન ની થઈ, તે કાળે રાગ થાય છે તેનું આ જ્ઞાન ની પર્યાય કાર્ય છે. રાગ નું કાર્ય છે એમ તો નથી, પણ રાગ છે માટે જ્ઞાન થયું એમે નથી. પણ એને બતાવવું છે કે રાગ નો જ્ઞાન તેના પરિણામ ને કરતો આત્માને જાણે છે. હા હા હા, હું ક્યાં લંડન માં મળે એવું નથી ક્યાંય, અને અનાર દેશમાં આર્ય દેશ ફેરફાર થઈ ગયો. જ્યાં વીર નો માર્ગ પ્રવર્તે છે ત્યાં ફેરફાર થઈ ગયો છે. આર્ય જ્ઞાની રાગના પરિણામને કરતો નથી વ્યાપ વ્યાપક થી, પરંતુ એમ છે ને ઉદગળ પરિણામના જ્ઞાનને. હા હા હા, એ વ્રત ને પુણ્યના તપનો વિકલ્પ ઉઠ્યો ઉપવાસનો, એ રાગનું આ જ્ઞાન થાય ધર્મીને. એમ કેવું એ ફક્ત બતાવવું છે કે તે રાગનું જ્ઞાન છે, પણ તેથી તે રાગ કરતા અને જ્ઞાનના પરિણામ કાર્ય એમ નથી. રાગનું જ્ઞાન થયું માટે રાગ કરતા અને જ્ઞાનના પરિણામ કર્મ એમ નથી. ફક્ત જ્ઞાન થયું એટલું બતાવવું છે એમ બતાવીને કર્મપણે કરતા એવા પોતાના આત્માને જાણે છે. હા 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 હા, ગજબ ટીકા છે ને આ, એક લીટી સમય સારી છે, બીજો કોઈ છે નહીં એની જોડમાં ક્યાંય. હા હા, લોકો હવે તો કે છે જે સમજદાર છે. એવા પોતાના આત્માને જાણે છે, તે આત્મા અત્યંત ભિન્ન જ્ઞાન સ્વરૂપ થયો થકો, તે આત્મા રાગના પરિણામ રૂપ જ્ઞાનને કરતો એવા આત્માને જાણતો, એ કર્મ નો કર્મના અત્યંત ભિન્ન એટલે રાગ પરિણામ અને શરીરના પરિણામથી અત્યંત ભિન્ન જ્ઞાન સ્વરૂપ થયો થકો કરતા સ્વીકાર કરવું છે ને, રાગ થી નહીં, એ જ્ઞાન સ્વરૂપ થયો થકો ધર્મી. આ જ્ઞાની છે ચિમનભાઈ, ભાષા તો હાદી છે પ્રભુ. જાજા માણસ આવ્યા છે, તમારા ના બધા છોકરા આવ્યા છે, આ તો રવિવાર છે ને બાપુ, માણ તો આ છે ભાઈ, ધીમે થી એને પચાવવું પડશે ભાઈ. અરે આવે વખતે નહીં કરે પ્રભુ, કેદી કરશે, દુનિયા દુનિયાનું જાણે. અહીંયા કે છે કે જ્ઞાન સ્વરૂપ થયો થકો જ્ઞાની છે, રાગ સ્વરૂપ થયો થકો જ્ઞાની છે એમ નહીં, તેમ રાગનું જ્ઞાન કર્યું એથી રાગને જાણતો હતો એમ એ નહીં, રાગનું જ્ઞાન થયું પણ એ આત્માને જાણે છે. હા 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 હા, ક્યાંય સાંભળવા મળ્યું નથી ને વાળામાં ક્યાંય.
એ આત્માને જાણે છે. રાગ છે પર છે, પરને જાણવું કેમ અસદભૂત વ્યવહાર છે. અને જ્ઞાન જ્ઞાન ને જાણે છે, સદ્ભૂત વ્યવહાર છે એ વ્યવહાર. ઓ હા, આત્મા આત્મા છે. હા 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 હા, સમજાય છે કઈ? હવે કૌંસમાં ભૂતગળ પરિણામનું જ્ઞાન આત્માનું કર્મ કઈ રીતે છે? એ રાગ થયો જ દયાદાન વ્રતનો એનું અહીં જ્ઞાન થયું. એ ભૂતગળ પરિણામનું જ્ઞાન, એ રાગ ભૂતગળના પરિણામ કીધા અહીં તો, ભગવાનના નહીં. ભગવાન તો પવિત્ર નો પિંડ, એના પરિણામ રાગ કેવા? હા હા હા, પંડિતજી હા હા. ભૂતગળ પરિણામનું જ્ઞાન એવું તો માથે કહ્યું હતું ને, એટલે સમજ નહીં છે. આત્માનું આત્માનું કર્મ કઈ રીતે સમજાવે છે? પરમાર્થ છે ભૂતગળ પરિણામના જ્ઞાનને. હા હા, શરીરની અવસ્થા નો કર્મની ભૂતગળના પરિણામ, અને અહીં દયાદાન વ્રતના પરિણામ થાય એ પણ ભૂતગળના પરિણામ. કર્મથી આમ થાય ને પૂતગળ શરીરથી આમ થાય, બે પૂતગળના પરિણામ. પરમાર્થે પૂતગળ પરિણામના જ્ઞાનને અને પૂતગળને ઘટ પ્રમાણની જેમ વ્યાપક ભાવનો અભાવ હોવાથી હા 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 હા, પૂતગળ પરિણામના જ્ઞાનને અને પૂતગળને ઘટ કુંભારની જેમ કુંભાર વ્યાપક ને ઘટ વ્યાપ તેનો અભાવ છે, એમ પૂતગળ પરિણામના જ્ઞાનને અને પૂતગળને આ હા હા હા, કુંભાર ઘટની વ્યાપક ભાવનો અભાવ છે એ જ્ઞાન પરિણામ છે. આ હા હા, એ પૂતગળનું પરિણામ છે એનો અભાવ છે. આ હા, રાગનું જ્ઞાન રાગના કારણે છે એમ અભાવ છે એમ કે. છે પરમાર્થે પૂતગળ પરિણામ એટલે રાગ આદિ દ્વેષ આદિ પુંજ દયા દાન આદિ એના જ્ઞાનને અને પૂતગળને, એના જ્ઞાનને અને પૂતગળને ઘટને કુંભારની જેમ વ્યાપકનો અભાવ છે. આ હા હા, શું કીધું ઈ કે પૂતગળ પરિણામ જે રાગ આદિ એનું જે જ્ઞાન અને રાગ આદિ પૂતગળ બેનો વ્યાપકનો અભાવ છે ઘટને કુંભારની જેમ. શું કીધું ઈ કુંભાર અને ઘટમાં કરતા કરમપણો નથી, કુંભાર વ્યાપક પસરનારો અને ઘડો તેનું વ્યાપે એમ નથી, એમ રાગ આ પૂતગળના પરિણામને અને રા પૂતગળને. હા હા હા, પૂતગળ પરિણામના જ્ઞાનને અને પૂતગળને. હા હા, પૂતગળને ઘટ કુંભારની જેમ. હા હા હા, રાગ છે તે વ્યાપક છે અને જ્ઞાન આત્માનું થયું તે વ્યાપ છે, એ ઘટ કુંભારની જેમ અભાવ છે. ઘટ જેમ વ્યાપક વ્યાપ છે કાર્ય છે કુંભારનું, એમ રાગનું આ જ્ઞાન કાર્ય છે એનો અભાવ છે. આવી વાતો છે. પહેલું તો એમ કહ્યું હતું રાગનું જ્ઞાન, તો પછી અહીં કહ્યું કે રાગનું જ્ઞાન એ કાર્ય છે એનો અભાવ છે. જેમ ઘટ કુંભારનો અભાવ છે એમ રાગનું આ જ્ઞાન પરિણામ કીધું એ કાય એનું છે એનો અભાવ છે. ધીમેથી સમજવું બાપુ, આ તો ગાથા એવી રહી છે ને, વેદી આવી હતી પણ ફરી વાર દીધી રામજીભાઈ કે ફરી વાર લેવી સાથે. અડધી તો હાલી ગઈ હતી પણ મળી, અડધી બાકી હતી. આ
મેથી સમજવું નો સમજાય એને પ્રશ્ન કરવા. હા હા હે બીક નથી આવડતો એમ બીક લાગે બીક છે ને આશંકા તો થાય સમજવા માટે આશંકા હોય શંકા નહીં તમારું કે હું ખોટું છે એમ નહીં પણ તમે કહો છો એ મને સમજાતો નથી એમ કે વાંધો શું છે ત્રણ લોકના નાથ એ વાણી કરતા હશ વાણી અને એ ગંધરો ને ઇન્દ્રો સાંભળતા છે એ કેવું હશે બાપુ ત્રણ લોકનો નાથ બિરાજે દેવધનીમાં ઇન્દ્રો બે છે ગણધરો બે છે એક અવતાર ઇન્દ્ર એક ભવતાર ઇન્દ્ર ઇન્દ્રાની બાપુ એ વાત કેવી હોય એ ત્રણ જ્ઞાનના ધણી એક અવતાર ઇન્દ્રો પણ જેને વાણી સાંભળતા ગરુડિયાની જે બે બાપુ એ અલૌકિક વાતો છે ભાઈ વિતરાગ ની વાણી કોઈ અલૌકિક છે ત્યારે તો રાગ ને નામે વિતરાગ માર્ગ ને કપી નાખ્યો છે અજૈન ને જૈન નામે કપી નાખ્યો છે જેનું પડે ભાઈ શ્વેતાંબરને થાનકવાસીને અજૈન અનુમતિ કયા છે પણ આ તો આ સંપ્રદાયમાં રહ્યા છે એને રાગ ને નામે કપી નાખી એ પોતે અજૈન છે નરુભાઈ હા હા પૂદગળ પરિણામના જ્ઞાનને એટલે રાગના જ્ઞાનને અને પૂદગળને એટલે રાગને ઘટકુંભારની જેમ વ્યાપકનો અભાવ છે રાગ વ્યાપક છે અહીં રાગનું જ્ઞાન કીધું છું તેથી જ્ઞાન રાગ વ્યાપક છે રાગ કરતા છે અને જ્ઞાન તેનું કર્મ છે એમ નથી સમજાણું કઈ આપણે કઈ આવી ગયું સ્પર્મદી પેલી દેવી વધારે પેલી દેવી બાપુ વિતરાગ વાતી શું ચીજ છે એ કઈ સાધારણ છે ભાઈ વચના અમૃત વિતરાગના પરમ શાંત રસંભૂ ઔષધ જે ભવ રોગના કાયર ને પ્રતિકૂળ પુષ્ક ને વીર ન હોય પ્રજા ન હોય એમ જેને રાગના પરિણામનો કરતા થાય તેને ધર્મની પ્રજાનો હોય રાગ ને રચે તે વીર્ય નહીં નપુંસક કયો છે એ હે ક્લીપ છે ને ક્લીપ બે ત્રણ બે ઠેકાણે કુંજપાપમાં છે ને હજી અધિકાર છે ને બધી ખબર છે નપુંસક છે પાવૈયા હિજડાઓ છે હિજડાના હિજડાને વીર્ય ન હોય પુત્ર ન થાય એમ રાગના પરિણામમાં ધર્મ માનનારા હિજડાઓ છે અને ધર્મ ન થાય હે આખરી ટીકામાં અમૃતચંદ્ર અત્યારે કહ્યું છે ક્લીબ ન પૂછક પણ ભાઈ તું મહાવીર છો ને પ્રભુ હા તારી વીરતાની શું વાતો કરવી કે વીર્ય ગુણ છે એ પણ એક એક જ્ઞાન ગુણના રૂપ એનું પડ્યું છે વીર્ય ગુણ છે એનું પણ રૂપ એક એક ગુણમાં પડ્યું છે એક એક ગુણમાં પણ વીર્ય રૂપ છે આ એવો જે વીર ભગવાન આત્મા એની જ્યાં દ્રષ્ટિ સમ્યક દર્શન થયું
એવા અનંત ગુણનો સ્વીકાર ને સત્કાર થયો અને રાગનો સ્વીકાર ને સત્કાર ગયો. હા હા હા, એને રાગનું જ્ઞાન થવું કહ્યું, એ પણ રાગ વ્યાપક છે અને જ્ઞાનના પરિણામ વ્યાપ છે. ઘટ ને કુંભારના જેમ અભાવ છે એમ રાગના પરિણામને અને રાગને બેનો એ અભાવ છે. રાગ વ્યાપક છે ને આ જ્ઞાનના પરિણામ એને લઈ નથી આ છે એમ નથી. હા હા હા, સમજાણું કઈ ઈચ્છા બીચ્છા થાય એ વ્યવહારથી કહેવાય છે. બાકી એ તેરમાં ગાથાના હિસાબે એમ કહેવાય છે, નહીં નિક્ષેપ પ્રમાણ નવ તત્વથી જાણે પછી છોડી દેવી હતી. અને હતરની ગાથામાં તો એ વાતે છોડી દીધી, પહેલું આત્માને જાણવો, પેલા નવને જાણવા, એ વાત મૂકી છોડી દીધી. ભગવાન પેલો આત્માને જાણવો એમ અનુભવો એમ પાદરી વાંચી દીધી હતરમી ગાથા. હા હા, બાપુ સમય સાથે કોઈ અલૌકિક ચીજ છે. સમજાણું કઈ. હા હા હા, જગતના ભાગ એવી પળે રચાઈ ગયું ને એવી પળે રહી ગયું છે. હા હા હા, છે ભૂતગળ પરિણામનું જે જ્ઞાન કીધું તું એને એને રાગ નહીં એટલે ભૂતગળ નહીં. ઘટ ને કુંભારની જેમ વ્યાપ વ્યાપક નો અભાવ હતો કરતા પણ એના સિદ્ધિ છે. હા હા હા, પૂદગળ પરિણામના જ્ઞાન ને પૂદગળ ને. હા હા હા, જોયું બધા બધા પૂદગળ પરિણામ કીધા હતા અને કીધી હતા પૂદગળ. હા હા, શું કીધું? પૂદગળ પરિણામના જ્ઞાન ને એટલે રાગના જ્ઞાન ને, અને પૂદગળ ને એટલે રાગ ને. ઘટકુંભારની જેમ વ્યાપ વ્યાપ નો અભાવ હોવાથી રાગ કરતા અને જ્ઞાન પરિણામ કર્મ એનો અભાવ છે. હા હા હા, અને જેમ ઘડાને અને માટીને વ્યાપ વ્યાપ નો સદભાવ હોવાથી ઘડો કાર્ય છે અને માટી કરતા છે તેનો કરતા કર્મપૂર્ણ છે, તેમ આત્મ પરિણામ ને અને આત્માને. આત્મ પરિણામ એટલે જે જ્ઞાન પરિણામ થયા તે અને આત્માને વ્યાપ વ્યાપકનો સદભાવ છે. આત્મા વ્યાપક છે અને જ્ઞાન પરિણામ વ્યાપ છે. અપેક્ષાથી સમજાવું સાહેબ, પરિણામ તો સ્વતંત્ર છે પણ ફરતી જુદું બતાવવું છે ને, આવી શૈલી છે. કેતા વખતે બધો ખ્યાલ તો બધો હોય કે જે ચાલતો હોય એ પ્રમાણે કહેવાય. આત્મા દ્રવ્ય નહીં એનો, પણ આત્માના પરિણામ છે ને બાકી આત્મા કહેવાય. આત્મ પરિણામ ને આત્માને વ્યાપ વ્યાપ વાગનો સદભાવ હોવાથી કરતા કર્મપૂર્ણ છે, એટલે આત્મા કરતા અને નિર્વિકારી પરિણામ જ્ઞાનના તેનું કાર્ય. પણ તે પરિણામ રાગથી થયું, રાગનું જ્ઞાન થયું માટે રાગ કરતા અને જ્ઞાન પરિણામ કર્મ એમ છે નહીં. વિશેષ કે છે.